एक महत्वना समाचार नी फरी एक बार बात करी लीए। अमदावाद थी महत्वना समाचार। बापूनगर में विकास एस्टेट में भीषण आग लागवानो जे बनाव बन्यो छे। फायर ब्रिगेड की 8 थी वधु गाड़ियों घटनास्थल पर पहुंची गई छे। तो आजूबाजू की दुकाने पण बंद करावी देवामां आवी छे, कारण के फटाकड़ा की दुकान में आग लागी छे। धुमाड़ा गोटे गोटा आकाश में उड़ता देखाई रहा छे। मोटा भागनी फटाकड़ा की दुकाने में आग लागी छे। तो बापूनगर ना विकास एस्टेट नी आग घटना छे, ज्या एक फटाकड़ा नी दुकान मा आग लागी छे। भयंकर आग ना दृश्य आप जोई रहा छो, ज्या धुमाड़ा ना गोटे गोटा आकाश मा उड़ता देखाई रहा छे। आजूबाजू ने जेटली पण दुकानो छे तेने बंद करावी दीधी छे। 8 थी वधु फायर ब्रिगेड नी गाड़ियों पण घटना स्थळ पर पहोंची गई छे। तो फटाकड़ा फूटा होय तेनो अवाज पण संभळातो हतो, ત્યારે આજુબાજુમાં ભયનો માહોલ પણ સર્જાઈ ગયો હતો। ફાયર બ્રિગેડની 8 થી વધુ ગાડીઓ ઘટનાસ્થળ પર પહોંચી ગઈ છે અને આગ પર કાબૂ મેળવવાના સંપૂર્ણ પ્રયાસ પણ હાલમાં હાથ ધરવામાં આવ્યા છે। મોટા ભાગની ફટાકડાની દુકાનોમાં આગ લાગી છે। तो अमदावादना बापूनगरनी आ घटना छे, ज्यां विकास एस्टेटमां भीषण आग लागवानो बनाव बन्यो छे। फटाकडानी दुकान छे, आ दुकानमां आग लागी छे। घटनास्थळ पर संवाददाता वीरेन्द्रसिंह भाटी उपस्थित छे। वीरेन्द्र, अत्यारे शुं परिस्थिति छे त्यां? અમદાવાદના બાપુનગર વિસ્તારની અંદર વિકાસ એસ્ટેટમાં જે ફટાકડાઓની દુકાનો તેમજ મોટા મોટા ગોડાઉન આગ લાગવાનો બનાવ સામે આવેલ છે। દ્રશ્યો બતાવવા માટે કે અમદાવાદના વિકાસ એસ્ટેટની અંદર જે ફાયર બ્રિગેડની ગાડીઓ હાલ ઘટના સ્થળે ઉપસ્થિત છે, તેમજ આગના ગોટે ગોટા નીકળી રહ્યા છે, તેમજ અંદર જે ફટાકડા તેમજ ગેસના બાટલા હતા તે ફૂંકવાના પણ બનાવો બન્યા છે, તેમજ અંદર ખૂબ જ ગંભીર માહોલ છે તેવા પણ સમાચાર મળી રહ્યા છે। અને વિગતવાર આપને એના જણાવ્યું તો અમદાવાદ ફાયર વિભાગની દરેક ગાડીઓ હાલ તો વિકાસ એક્સપ્રેસ બાપુનગર ખાતે ઉપસ્થિત છે। ગજરાજ હોય કે દરેક હોય, આગ લાગવાનું કારણ શું હતું તે હજી સુધી જાણવા નથી મળી રહ્યું, પરંતુ અંદર આગની અંદર જે જ્વાળાઓ હતી તેની અંદર ફાયર બ્રિગેડના અમુક જવાનો પણ આવી ચૂક્યા હતા, તેમને સાધારણ ઈજાઓ પહોંચી હતી જેની અંદર, અને આપણે દ્રશ્યો બતાવવા માંગીએ છીએ અત્યારે એ આગના ગોટે ગોટા જયારે આકાશની અંદર જોવા મળી રહ્યા છે જીએસટીની સ્ક્રીન પર, તેમજ હાલ તો આ ફાયર વિભાગની 20-25 ગાડીઓ હાલ ઘટના સ્થળે ઉપસ્થિત છે, તેમજ અમદાવાદ શહેરની અંદર આવેલી જેટલી પણ ફાયર વિભાગની પૂર્વ વિસ્તારની અંદર ફાયર સ્ટેશનો છે તે દરેક ફાયર સ્ટેશનોને હાલ તો કોલ જાહેર કરી દેવામાં આવે છે, તેમજ દરેકને સ્ટેન્ડ્યુ રહેવાનું જણાવવામાં આવ્યું છે, તેમજ અમદાવાદની અંદર આજુબાજુના પોલીસ સ્ટેશનના વિસ્તારોની અંદર પણ જાણ કરીને પોલીસ કાફલો મંગાવવામાં આવ્યો છે, તેમજ 108 પણ જાણ કરવામાં આવી છે। અસહનીય બનાવ ના બને તેની પણ તકેદારી પોલીસ દ્વારા રાખવામાં આવી રહી છે, અને અંદર હાલ શું સ્થિતિ છે તે કહેવું અશક્ય છે। અચ્છા વીરેન્દ્ર, કોઈ જાનમાલના નુકસાનનું કોઈ માહિતી સામે આવી છે ને? જ્યાં આગ લાગી છે જે દુકાનમાં, એ આજુબાજુનો એરિયા કેવો છે? રહેણાંક છે કે પછી કોમર્શિયલ એરિયા છે, તેના વિશે કોઈ માહિતી? વિકાસ એસ્ટેટની અંદર દરેક ફટાકડાની શોપો આવેલી છે, તેમજ ગોડાઉન પણ આવેલા છે। આજુબાજુના વિસ્તારો તો હાલ ખાલી કરાવવામાં આવે છે, તેમજ દરેક દુકાનો પોલીસ દ્વારા બંધ કરાવવામાં આવી છે। એનેક વિસ્તાર સામેની સાઈડ આવેલો છે તે લોકોને પણ જાણ કરવામાં આવ્યું છે, કારણ એવું હતું એના કે આની અંદર જે બનાવ બન્યો છે જે જગ્યા ઉપર, ત્યાં આજુબાજુ કોમર્શિયલ તેમજ સામેની સાઈડ રેસિડેન્શિયલ એરિયા છે। હાલ તો કોઈ અનિચ્છનીય બનાવની અંદર કોઈ એવો સામે નથી આવ્યું કે, તેમજ હાલ ફાયર વિભાગ તેમજ પોલીસ દ્વારા અંદર કોઈ મીડિયા કર્મીઓને જવા દેવામાં નથી આવી રહ્યા, કારણ માત્ર એવું હતું કે કોઈ બનાવ બને અંદર ગેસની બોટલો છે તે પણ ફૂટી રહેલી હોય, અને ફટાકડા પણ ફૂટી રહ્યા છે। હું ગજરાજના દ્રશ્યો બતાવવા માંગીશ કે હાલ ફાયર વિભાગની ગજરાજ હોય કે કોઈ પણ ફાયર વિભાગના જેટલા પણ સાધનો છે તેમનો દરેક ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, તેમજ પોલીસ દ્વારા આજુબાજુ જે ભીડ એકત્રિત થઈ છે તેમને હટાવવાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, કારણ કે આજુબાજુના રહીશી વિસ્તારની અંદર પણ લોકો છે તે હાલ જોવા માટે આવ્યા હતા, પરંતુ પોલીસ દ્વારા તેની અંદર એ દરેક ચોકડી હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે। જી જી વીરેન્દ્ર, આભાર।
અમદાવાદના બાપુનગર વિસ્તારમાં આવેલી ફટાકડાની દુકાનમાં આગ લાગ્યાની ઘટના સામે આવી છે। વિકાસ એસેટમાં આવેલી ફટાકડાની દુકાનમાં ભીષણ આગ લાગી। ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની 8 ગાડી સ્થળ પર પહોંચી છે। આગ પર કાબુ મેળવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે। દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે વિકરાળ આગની વચ્ચે ફટાકડાના ધડાકાનો પણ અવાજ સંભળાઈ રહ્યો છે। ઘટનાસ્થળ પર ધુમાડાનો ગોટે ગોટા દેખાઈ રહ્યા છે। ફાયર બ્રિગેડની ટીમે સ્થળ પર પહોંચીને આસપાસના દુકાનો પણ બંધ કરાવી દીધી હતી। સંવાદદાતા વીરેન્દ્રસિંહ ભાટી આપણી સાથે જોડાયા છે। વીરેન્દ્ર, આગ કેવી રીતે લાગી ને હાલ શું પરિસ્થિતિ? જી વીરેન્દ્ર, ફટાકડાની દુકાનોમાં ફટાકડા પણ ધડાધડ ફૂટી રહ્યા છે। આજુબાજુની દુકાનો પણ બંધ કરવામાં આવી છે, જેની અંદર 1 કિલોમીટર સુધી તો આગના ગોટા જોવા મળી રહ્યા છે। ત્યારે હાલ તો ફાયર વિભાગની 8 ગાડીઓ ઘટનાસ્થળે છે, તેમજ આજુબાજુના ફાયર સ્ટેશનોને પણ જાણ કરીને એલર્ટ કરવામાં આવ્યા છે। જરૂર પડે તો આજુબાજુની ગાડીઓને પણ બોલાવવામાં આવશે, તેમજ આગ લાગવાનું કારણ હિના હાલ